ફોન આવે એનામાં. આ કાં ઉતારે તો હું કાપી દઈશ ભાઈ. લે લાલા બે લઈને આવ્યો મોટી મોટી એનાથી ભાઈ ગાલાની અંદર ખોલ્યું 2 મીટર. લાયલ મોટો તાકાત કરવાની બે કાં જરૂર હતી એલેન્કીની બીજો. લે હવે મને તું હાલતો હું ઉભો અહીંયા. ના ના તું જા હાલવા મને ને ઘા ઘા મને જાતો બ્રેક પેડ લઈને પેડ લેવા જવું લાગે તું ઝાડ લઈ આવજા તો આરે બી મેકી દઉં ને આને બી શું જરૂર લે શું અંદર મિલ લે હાલતા હજો કાચ છે મૂવમેન્ટ તો થઈ રહી છે ભાઈ જો દેખાય હલો ને ઓઇલ દેખાયું બે કાળું ભમ્મર જો ઓઇલ બી નાખવું જ પડશે કીધું ને નહીં લેતો આવો. મારી વાત આગળ આમાં શું થયું ખબર ઓઇલ બગડી ગયું ને એના કારણે આની અંદર જ ઓઇલ નહીં બ્રેકની અંદર જે ઓઇલ જવું જોઈએ ને એ જ નહીં. હા મારી વરસાદ ચાલુ ના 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 નિર્ણયનગર અંડરબ્રિજ થી બહાર નીકળો તું ઉમિયાવળ પોલીસ ચોકી 4 રસ્તા ઉપરથી પેલો સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ બને એ બાજુ વળી યુ-ટર્ન મારવાનો ત્યાં ગાડી છે બધા ફોન મૂકવા દે આ ઠેકવાળ પકડાતું એ ડિસ્મિસ થી નથી ઉપર ઉપર ગયો ગયો બે જ રહી ગયો હવે બસ પ્રીમિયમ કોપી કરાવી હા આ જાવ આખું ઓઇલ કાળું થઈ ગયું લે કાળું ના બ્રેક હોય મને થઈ ગયું બધા પિસ્ટન દબાઈ પહેલી વાર બદલ્યા ને જીતા પાછળના તો એને જ બદલાય કંપની ઓઇલ બતાવું ઓઇલ તો નાખતો બતાવીશું 185 પાવર છે કાઢતો એમ જ છું માપી લેતો ઓલાને જુદા એ તો તૂટી જ ગયું ને ભાઈ બસ લગાવી દે લગાવી દે ના ભાઈ હા નીકળો 50 રૂપિયા થશે મારા પૈસા કરે ને કરે કામ કાઢું કરે અહીંયા શું ટેલેન્ટ હતો ભાઈ ઘરનાનું કામ અંગાઠે બળ
નાખ્યા નવા નાખ્યા હતું યાર. ઓલા તો હાવ ઘસી ગયા આટલા જ પૂરી રહી ગઈ છે. લાઈટ તો કરો મોન્ટુ. સારો ઊભો રહ્યો. કામ તો ભાઈ 1200 રૂપિયામાં નખાઈ દીધા હોય તો યાર ને ભાઈ 100 રૂપિયા લેતા હોત તો નખાઈ જ દીધા હોત. ના 100 રૂપિયા જ લે છે 100 રૂપિયા લઈને તો હું બહાર ખોલવા નહીં તૈયાર નતું આનું. હા? આનું કોઈ હાર્યું ખોલવા જ તૈયાર નતું. તો તમે ખોલાઈને લાવો. એનો બોલ્ટ નાખી દે. અરે તો મારે પછી સેમ્પલ લઈને આવો કે આ ભલા કે નહીં. આપણી ગાડીમાં નાખો જીગા. આ ઇલેક્ટ્રિક છે એમાં. બે ભાઈ મારે ઓલા ઇલેક્ટ્રિક નહીં એવું કઈ જગ્યાએ કરાવવાનું? આની તો સર્વિસ કોક અરે કરતો હોય કોઈ ને નહીં ખોલતું આ દીપક ભાઈ કરી આપે આપણે કયા? સ્વામિનારાયણ. હા. કોઈ જગ્યાએ ભાજી પાઉં. મારા બાઇકની બૂમ પડાવી દીધી. એ પેલા જ ને. હા એ જે કેટલા મારા રૂપિયા બાઇકની તારા બૂમ આવ્યું મોલથી એ તો કે અરે આ મોટો ખાડો પડી ગયો મને. શું કહું તમને? જીગા મોન્ટુ ને એનું તો તું પૂછી લે મને દીપકભાઈ. પોતાનો એક્સપિરિયન્સ મારા સાઈન ને એન્જિન ની એ એન્જિનનો જે બોલ્ટ આવે ને આ ઓઇલ કાઢવાનું એ તોડ નાખ્યો અને તોડ નાખ્યો વેલ્ડિંગ કરાવી બૂમ પડાવી દીધી એની. રોલ નહીં બોલતા એના સેટ બહાર ક્યાં છે એવું? ના હું મને મોન્ટાની તો બીએમની દબાવવાનું અંદર સ્પ્રિંગ આલી છે જો આમ હાથમાં તકલીફ થઈ ગઈ મોન્ટુ ને કરીને બોન ન મારા બે અંગૂઠા ફેલ અમારે. તું ગાડીના પિસ્ટન દબાવતો હતો બોલ. પેલા આયરું નાખી દે અરે આની અંદર નાખવાનું પછી ઓલું લગાય ના જો એટલે આ તાળી થઈ ગાડીનો સિસ્ટમ દબાવતો હતો હવે દબાવવામાં તકલીફ થાય મળે બોલ થોડોક નીચે રહી જાય દબાઈ તો અંદર અંદર ના પાછળથી કે માર ના બસ છોડ તારા વિડીયોમાં કેટલા ક્રોપ કરવા પડે છે ના વચ્ચે વચ્ચે? મારવાની ક્યાં જરૂર છે? બધી જગ્યાએ ભાઈ હા થોડા ના મારવાના. હું જગ્યા આંગળીએ કરવાથી કામ તો હોય. દબાય એટલે ઓલું કરી દે આની પણ મને ઠોકજો ગાડી હું કહું હા તો લે ને. હટી જા. થઈ જાય સાઈડ ખાલી આમ માર દો આમાં જ ઉભો રહે. છોડ દે છોડ દે ઉભો રહે. લાય મૂકો દો. લે ટોઈન ભાઈ. આ થોડી બી દવા છે બસ મારવાનો પ્રોબ્લેમ જ તો. ઓ ચિંતા. This one. પણ આના પાછળ કરવું પડશે. પકડ હાલ આને. લાઈટ કરતો અંદર અને અહીંયા ગાડી આની પાછળ મારવાનું એટલે આને પોળું કર. લાઇનરને પોળું કર. કઈ સાઈડ આવે તો ના લાગે રવા દે ભાઈ. ગોળ ફેરવી ના ગોળ ફેરવી દે અંદર ગતો રહ્યો બોલ હા એટલે તો કોઈ લાઇનરને બહારની સાઈડ કર થઈ જશે. પાપા અહીંયા કઈ એની જગ્યા રહેશે એવું છે? પણ આના પાછળ નહીં ધક્કો વાગે આમ મને થઈ ગયું પોળા કરી દે ને ડિસમિસ કાઢી કયું પોળા તો પોળા જ છે એક નંબર પ્લીઝ ઘૂસી જશે એટલે બહુ બોલે એમ ઓલી બાજુ આવું મોટા થાય બહારના સ્ક્રૂ બેજો પર બધા સ્ક્રૂ પડ્યા બ્લેક કલરના આ શેમાં એની અંદર બીજો લે બીજો
આઈ રે લે. હેડ પાનો બી લાય. પાનું માં જોડે તમને આ તો પકડ મારું ઓઇલે બદલવાનું. આનો ઉપરનું લાઈટ સ્ક્રૂ કોઈ પડે આનો સ્ક્રૂ પાનું ફેરવતો નહીં થતું. આ રહ્યો. 10 નું હશે બધા. 20 નો હા ના 2 આ રહ્યો સર. બધા સ્ક્રૂ મને ખબર આમ બતાવી દે ઉપરથી બતા. વાઇસર વાળો બે વાય મારું મળી ગયો મારે ફિટ કરો વાર તો ના ચલો બે વાયસર વાળો પાનું બી લાય ત્યાં છે 10 નું. કયો પાનું 10 નું લાઈટ તો ઘરે જ ચાલુ રાખ. હા યાર મોન્ટુનું બાઇક નહીં કરતા ને કંઈ એટલા સારો લાઈટ બી બંધ એવું ના કરતો. હોય બાદશાહ. મારું બાઈક કરે ના મોન્ટુનો બાઇકમાં તો મેન કામ કરેલું ઓઇલ લીકેજ બંધ ઓઇલ લીકેજ બંધ કરી પણ એને કશું ખોલ્યું નતું ને આપણું મોટું ના આખું સાયલેન્સર આખું ખોલી દઉં બોલે બાઇકનું તો આખું સાયલેન્સર નવરું કરી નાખ્યું.